नमस्कार विद्यार्थी मित्रों, स्वागत छे तमारू आपणी चेनल ऑनलाइन इन्फॉर्मेशन नी अंदर। हाईकोर्ट नी अंदर बराबर पट्टावाळानी भरती 2023 ने लईने नवुं अपडेट आवेलुं छे। कुल केटली जग्याओ माटे हाईकोर्ट पट्टावाळानी भरती थवानी छे, फॉर्म भरवानी शुं तारीख छे, फॉर्म माटे केटली लायकात, टूंकमां केटला धोरणना लोको छे आ फॉर्म भरी शके छे, केटली उम्र मर्यादा रहेशे बराबर, अने एनी कई रीतना टूंक में तमारे फी भरवानी रहेशे। तमाम प्रकारनी माहिती तमने आ वीडियोना माध्यमथी मळी जशे। वीडियोने अंत सुधी जोवानुं चूकता नहीं। चेनलना नवा व्यूअर होय तो चेनलने सब्सक्राइब करी दो, जेथी आवी अवनवी भरतीनी माहिती तमारा सुधी झड़पथी पहोंची वळे। चलो वात करीए हाईकोर्ट पट्टावाळानी भरती 2023 ने लईने शुं छे तेनुं नोटिफिकेशन, ते तमामे तमाम माहिती जाणवानो आपणे प्रयत्न करशे। पहली बात जो आपणे करवा जई रह्या छे ते छे कुल जग्या। टोटल जग्यानी अंदर जनरलनी अंदर 704 जग्या छे, एससी माटे 80 छे, 224 जग्या एसटी केटेगरी ने, 356 छे ए ओबीसी बराबर एसईबीसी ने छे, ईडब्ल्यूएस ने टोटल 135 जग्या छे, 1499 जग्या छे ए टोटल पट्टावाळानी अंदर हाईकोर्टनी अंदर भरती થવાની છે બરાબર છે। હવે જો એની વાત કરીએ તો આપણે અભ્યાસક્રમની વાત કરશી કે કયા લોકો છે તેની અંદર ફોર્મ ભરી શકશે। તો ધોરણ 10 પાસ, ટૂંકમાં મિનિમમ લાયકાત છે તેની ધોરણ 10 પાસ બરાબર। ઉંમર મર્યાદા જો તમે ગણો તો 18 થી 33 વર્ષની ઉંમર મર્યાદા છે। હવે 18 થી 33 વર્ષ છે એની અંદર છૂટછાટ જે છે એ અનામત વર્ગને છૂટછાટ મળશે 5 વર્ષ બરાબર, એટલે 38 વર્ષ સુધી ચાલશે। રેડી, એટલે ઉંમર 18 થી 33 વર્ષ અને અનામત વર્ગને જે છૂટછાટ છે। હવે જનરલનું જો ફીનું ચલણની વાત કરીએ તો 600 રૂપિયાનું ચલણ રહેશે। ઓબીસી ઈડબ્લ્યુએસ કેટેગરી ધરાવતા લોકોને 300 રૂપિયાનું ચલણ છે, એસસી અને એસટી કેટેગરીને પણ રૂપિયા 300નું ચલણ છે બરાબર। અભ્યાસની અંદર 10 પાસ અને પરીક્ષા ફી જનરલ કેટેગરી સિવાયને 300 અને જનરલને 600 રૂપિયાનું ટૂંકમાં ચલણ રહેશે। પરીક્ષાનો કાર્યક્રમ પ્રાથમિક કક્ષા 9/7/2023 બરાબર જુલાઈની અંદર ટૂંકમાં એક્ઝામ યોજાઈ શકે એમ છે વિદ્યાર્થી મિત્રો બરાબર છે। 9/7/2023ના રોજ પ્રાથમિક પરીક્ષા। ફોર્મ ભરવાની જો તારીખની વાત કરીએ તો 8/5 બરાબર, 8/5/2023થી લઈ અને 29/5/2023 સુધી ટૂંકમાં ફોર્મ તમે ભરી શકો છો। અને ફોર્મની જે ફી ભરવાની છે બરાબર છે એ ઓનલાઈનના માધ્યમથી ભરવાની રહેશે, મતલબ ડેબિટ કાર્ડ નેટ બેન્કિંગનો તમે ઉપયોગ કરી શકશો બરાબર। ચાલો હવે ડોક્યુમેન્ટનું લિસ્ટ, એક પાસપોર્ટ સાઇઝ ફોટો, તમારી સહીની જરૂર પડશે, ધોરણ 10ની માર્કશીટ જેટલા પ્રયત્ન કર્યા હોય તે તમામે તમામ સાથે રાખવી, તમારો જાતિનો દાખલો બરાબર છે, એસસી હોય, એસટી હોય કે ઓબીસી હોય બરાબર છે, અને ઓબીસી હોય તો સાથે રાખવાનું રહેશે નોન ક્રિમિલિયર। આ તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે અને એસસી ઓજસ ગુજરાત ગવર્મેન્ટ .in બરાબર આ વેબસાઇટ ઉપર તમે એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો છો। એની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ જણાય તો અમને કોમેન્ટ દ્વારા જણાવો। ટેલિગ્રામમાં એની પીડીએફ અપલોડ કરી દેવામાં આવી છે, તે પણ તમે જોઈ શકશો કે કયા કયા જિલ્લાની અંદર કેટલી ભરતી છે બરાબર। તો આવું અવનવું અપડેટ માટે અમારી સાથે બન્યા રહેજો। નેક્સ્ટ વિડીયો ફરી પાછો અપલોડ કરશે બરાબર, અને જરૂર જણાય તો કોમેન્ટમાં પણ તમે જણાવી શકશો। આવજો, જય હિન્દ, જય ભારત।